આપણે વાર્તાનું નામ ઊંટ અને ગધેડો. ઊંટ અને ગધેડો બેને પાકા દોસ્ત હતા. ઓકે, પાકા દોસ્ત હતા. તે નદી કાંઠે બેઠા હતા. એને ઊંટ મામા ચાલો, ગધેડો કહે ઊંટ મામા ચાલો આપણે શેરડી ખાય. સામે કાંઠે જુઓ મીઠી મીઠી શેરડીનો વાટ નદીમાં મારાથી ચલાય. પછી નદીમાં ચલાય કેવી રીતે? હું તો નદીમાં ડૂબી જાઉં. ઊંટ કહે મારી પીઠ ઉપર બેસી જા અને હું તને લઈ જાઉં. ગધેડો કહે હા એ વાત સાચી, તમે ખૂબ ઊંચા છો ઊંટભાઈ, અને નદીમાં તો તમે ન ડૂબો. નદીમાં ઊંટ ડૂબે ન ડૂબે. તો આપણે બંને તરાઈને શેરડી ખાય. પછી બંને સામે કાંઠે પહોંચી ગયા. મીઠી મીઠી શેરડી ખાવા લાગ્યા. તો પછી ગધેડો કહે જુઓ મામા કેવી અજવાળી રાત છે, મારો આનંદ માતો નથી. પછી તે ગીત ગાવાનું મન થયું છે. ઊંટ કહે ગાંડાભાઈ અહીં ગીત ન ગવાય, નાની માની શેરડી ખવાય. અને ગધેડો માન્યો ને તે ગીત ગાવા લાગ્યો. ઊંચી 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 ઊકી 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 ઊંચી ઊંચી ઊંચી. ગધેડો એમ ગીત ગાય. ગધેડો કેમ ગીત ગાય? ઊંચી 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 ઊકી ઊંચી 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 એમ ગધેડો ગીત ગાય. ગીત સાંભળવા જ પટેલને જાગી ગયો. પછી તે હાથમાં દંડો લઈને દોડી આવ્યો. પછી તે ગધેડો કૂદીને નાસી ગયો અને તે ઊંટ ત્યાં સપડાઈ ગયું. તો પટેલે ખૂબ દંડા માર્યા, હાડકાના ખોખરા કરી નાખ્યા. તો લંગડાતું ઊંટ નહીં, ઊંટ નાઠી ગયું. ત્યાં સામે પેલો ગધેડો મળ્યો. તે ગધેડો કહે મજા પડી ગીત ગાવાની મજા પડી. ગધેડો એમ કહે છે લિસન મી ઓકે. ગધેડો કહે મજા પડી ગીત ગાવાની મજા પડી. તો ઊંટે મનમાં વિચાર કર્યો ગધેડો મને માલ ખવડાવ્યો, આજે એને સીધું સાદું કરી નાખ્યું. અને ઊંટે કહ્યું ચાલ ભાણા રાત આ ઘણી વીતી ગઈ છે, ઊંટ ઉપર મારી પીઠ ઉપર બેસી જા. ચાલો ખાધું પીધું ને